આ દ્રશ્ય છે ગીર સોમનાથ જિલ્લાના આલીદર ગામના જ્યાં ઢીકનો બાળક ગંભીર બીમારીથી પીડાઈ રહ્યો છે. એસએમએ નામની ગંભીર બીમારીને લઈ બાળક વિમાન આહીર લોકો પરિવાર પર આજે આ ફાટી પડ્યું છે. કચ્છમાં ખાનગી કંપનીમાં નોકરી કરી પોતાના ઘરનું ગુજરાન ચલાવતા અશોકભાઈ વાઢેર પોતાના એકના એક દીકરાને લઈ ચિંતિત બન્યા છે. અશોકભાઈના કહેવા મુજબ થોડા સમય પહેલાં તે બીમાર પડતા અને શ્વાસમાં તકલીફ થતાં તેને જૂનાગઢ ખાતે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તેમના રિપોર્ટ ચેન્નઈ મોકલાયા બાદ માલુમ પડ્યું કે વિવાન એસએમએ સ્પાઇન મસ્ક્યુરલ એટ્રોફી નામની બીમારીથી પીડાઈ રહ્યો છે. જે બીમારી ધરેરાજને પણ હતી તે જ બીમારી વિવાનને પણ થઈ છે. ભાગ્યે જોવા મળતી એસએમએ નામની બીમારીથી વિવાનને બચાવવા 16 કરોડનું ઇન્જેક્શન આપવું પડશે તેવું નિષ્ણાતોએ જણાવ્યું છે. વિવાનના પિતાનું નામ અશોકભાઈ વાઢેર છે, જે ગીર સોમનાથના આલીદર ગામે રહે છે. અશોકભાઈ કચ્છમાં એક ખાનગી કંપનીમાં જોબ કરે છે અને તેમને 18,000 પગાર છે, જેમાં તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. જોકે વિવાનને એસએમએની બીમારી માં બચાવવા 16 કરોડ રૂપિયા ક્યાંથી લાવવા તે સૌથી મોટો સવાલ છે. તેમની હિંમત તૂટી ગઈ છે. આખરે અશોકભાઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાત અને દેશમાં લોકોને મદદ માટે આગળ આવવા અપીલ કરી છે. બ્યુરો રિપોર્ટ, ચેતન અપારનાથી, ગીર સોમનાથ. મારા બાબાને એસએમએ ટાઈપ 1 ની બીમારી છે. એની સારવાર માટે અમે રાજકોટ ગયા હતા. રાજકોટમાં બધા રિપોર્ટ કર્યા એના એસએમએના, અને જે ડીએનએ ટેસ્ટ આવ્યું એમાં એસએમએ ડિટેક્ટ થઈને આવ્યું છે. એની ઈલાજ માટે મુંબઈની એક હોસ્પિટલમાં, એસઆરસીસી હોસ્પિટલ છે મુંબઈમાં, ત્યાં અમે રજીસ્ટર નામ કરાવી દીધું છે ઓલરેડી. અને એની સારવાર માટેની દવા બહુ જ મોંઘી છે, જે વિદેશથી મંગાવી પડે એમ. અંદાજે 16 કરોડનો ખર્ચ ડૉક્ટરના કહેવા પ્રમાણે. માટે અમે પહેલી એક ઇમ્પેક્ટ ગુરુ નામની સંસ્થાનો સંપર્ક કર્યો છે અને એ સંસ્થા દ્વારા અમે પેલો ફંડ એકત્રિત કરવાનો. અમારો નાનો ભાઈ અશોક છે, એના બાબાને ડૉક્ટરોના કહ્યા મુજબ એસએમએ 1 ટાઈપ બીમારી છે, જે ટૂંક સમય પહેલાં ધેરીરાજ નામનો બાળક છે એને આ બીમારી થઈ હતી. અને લોકો સુધી એમણે ઘણા બધા પ્રયત્નો કર્યા અને આ રકમ છે એ એમણે મેળવી અને એમના બાળકને જે 16 કરોડનું ઇન્જેક્શન છે એ અપાઈ ગયું છે. તો અમારી પણ લોકો પાસે અને સરકાર પાસે એવી અપેક્ષા છે કે અમને પણ આવી મદદ કરે અને લોકો મદદરૂપ બને, તો આ રકમ છે અમારા માટે ઉપયોગી બનશે. અને આ રકમ માટે અમે લોકોને પાસે અપેક્ષા રાખીએ કે લોકોને અમે આહવાન કરીએ છીએ ગવર્મેન્ટને પણ.